રાજસ્થાન અને મધ્યપ્રદેશમાંથી સામે આવેલો ચોંકાવનારો જીવલેણ સિરપનો કિસ્સો કે જેને સમગ્ર દેશમાં ભારે ચકચાર મચાવી છે। અત્યાર સુધીમાં જીવલેણ સિરપે 23 બાળકોના જીવ લીધા, જે બાદથી વહીવટીતંત્ર દોડતું થયું હતું અને મધ્યપ્રદેશ, રાજસ્થાન, કેરાલા, તમિલનાડુ અને પંજાબમાં આ કફ સિરપના વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો। ત્યારે હવે આ જીવલેણ સિરપનું કનેક્શન ગુજરાત સુધી પણ પહોંચ્યું છે। ગુજરાત સરકારે પણ બાળકોના સ્વાસ્થ્ય માટે ચિંતિત થઈને નોટ ઓફ સ્ટાન્ડર્ડ જાહેર થયેલી કફ સિરપ દવાઓનું ઉત્પાદન કરતી ગુજરાતની 2 કંપનીઓ સામે કડક પગલાં લીધા છે, જેમાં સુરેન્દ્રનગર અને અમદાવાદનો સમાવેશ થાય છે। સુરેન્દ્રનગરની મેનશેપ ફાર્મા પ્રાઇવેટ લિમિટેડ તેમજ અમદાવાદની રેડનેક્સ ફાર્માસ્યુટિકલ્સ લિમિટેડમાં ખોરાક અને ઔષધ નિયમન તંત્ર અને CDSCO દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી અને આ તપાસમાં જે ખુલાસાઓ થયા તેના આધારે બંને કંપનીઓને આ દવાઓનું ઉત્પાદન બંધ કરવાનો અને જેટલો જથ્થો બજારમાં ફરી રહ્યો છે તેને પાછો ખેંચવાનો આદેશ આપવામાં આવ્યો છે। એટલું જ નહીં, પરંતુ સાવચેતીના ભાગરૂપે બંને કંપનીમાંથી અન્ય કફ સિરપના કુલ 14 નમૂનાઓ લઈને તેની વધુ ચકાસણી અર્થે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે અને આ તમામ માહિતી એક પ્રેસ કોન્ફરન્સ દ્વારા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આપી। હાલ તો સરકાર ઝેરીલી સિરપને લઈને એક્શન મોડમાં જોવા મળી રહી છે, પણ સવાલ એ ઊભો થાય કે અત્યાર સુધીમાં જેટલા બાળકોના જીવ ગયા તેના માટે આખરે જવાબદાર કોણ? જે જવાબદારો સાબિત થાય છે તેમની પર કાર્યવાહી શું? અને સૌથી અગત્યનો સવાલ કે આખરે આજે ફૂલ જેવા માસૂમ બાળકોના જીવ સાથે રમત રમવાનું તેમને લાયસન્સ આ માફિયાઓને આપે છે કોણ? અને આ તમામ સવાલોના જવાબ મેળવવાનો પ્રયાસ કરીશું, ત્યારે જીવલેણ સિરપનું કનેક્શન ગુજરાતમાં તેની પર જ કરીશું આજનો સીધો સંવાદ। તો મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં જે જીવલેણ સિરપનો જે કિસ્સો કે જેને સમગ્ર દેશમાં ભારે ચકચાર મચાવી છે, અત્યાર સુધીમાં 23 બાળકોના જે મોત થઈ ચૂક્યા છે, જે આંકડા સામે આવ્યા છે તે પણ ખૂબ જ ચોંકાવનારા છે। ત્યારે બાળકોના મોત બાદ વહીવટી તંત્ર પણ સતર્ક બન્યું છે, એલર્ટ બન્યું છે અને તમામ જે કાર્યવાહી જે કરવામાં આવી રહી છે તે કાર્યવાહી પણ કરાઈ રહી છે। ત્યારે આ જે જીવલેણ સિરપનું જે કનેક્શન છે તે હવે ગુજરાત સુધી પણ પહોંચ્યું છે। ગુજરાતની 2 કંપનીઓ પર દરોડા પાડવામાં આવ્યા, તપાસ થઈ અને તેમાં ખુલાસા થયા। ત્યારે હવે જે આ મામલો સામે આવ્યો છે, ગુજરાતમાં તેનું કનેક્શન આ જીવલેણ સિરપનું નીકળ્યું છે, ત્યારે તેની ચર્ચા માટે આપણી સાથે જોડાઈ ગયા છે કોંગ્રેસમાંથી પરાગભાઈ પંચાલ અને આ સાથે જ આપણી સાથે જોડાયા છે જનકભાઈ ચોકસી કે જેઓ એક ડોક્ટર છે। આપ બંને મહાનુભાવોનું મંતવ્ય ન્યૂઝમાં સ્વાગત છે। પરાગભાઈ, મારો પહેલો સવાલ આપને કે રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં જે જીવલેણ બનેલી સિરપનું કનેક્શન હવે જ્યારે ગુજરાતમાં ખુલ્યું છે, ગુજરાતની 2 કંપનીઓ અમદાવાદની બાવડામાં અને એક સુરેન્દ્રનગરમાં જે 2 કંપનીઓ છે તેમાં જે દરોડા પાડવામાં આવ્યા અને તેમાં પણ આ જીવલેણ સિરપ મળી આવ્યું છે। હાલ જો કે પ્રતિબંધ પણ મૂકી દેવામાં આવ્યો છે, શું કહેશો આ સમગ્ર મામલાને લઈને? 23 બાળકોના મોત થયા છે, ખૂબ જ દુઃખદ ઘટના છે। મધ્યપ્રદેશ અને રાજસ્થાનની અંદર આવી પ્રતિબંધિત અમુક સિરપો, જેને દવા બનાવતી કંપનીઓ જે ફૂડ અને ડ્રગના લાયસન્સ અંડર હેઠળ આવતી હોય છે અને એના માટે જવાબદાર જે તે રાજ્યની સરકાર, તેનું હેલ્થ ખાતું, તેના હેલ્થ સચિવ અને જ્યાં ત્યાં આ પ્રકારની મેન્યુફેક્ચરિંગ થતી હોય દવાઓ, એના સેમ્પલ જ્યાં લેવાતા હોય એ સેમ્પલ જે લોકો પાસ કરતા હોય એ જે ખાતું હોય સરકારનું, એ ખાતું આના માટે જવાબદાર છે। આપણે ભૂતકાળમાં બી જોયું છે કે ખોરાકી ઝેર અથવા તો ખોરાક ખાવાની ચીજવસ્તુઓના વેચાણમાં ભેળસેળ થતી હોય અને ભેળસેળને કારણે ઝાડા ઉલટી કે અનેક એવા કિસ્સાઓ સામે આવેલા છે। ખૂબ જ એવી એક્સ્ટ્રીમ પરિસ્થિતિમાં મોત થયા હોય એવા પણ આપણા દાખલા ભૂતકાળમાં થયેલા છે। પરંતુ અત્યારની જે અસંવેદનશીલ સરકાર છે, જ્યારે પણ કંઈ આવું કંઈ સારું થાય ત્યારે ડબલ એન્જિનની વાત કરે છે। તો કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, રાજસ્થાન અને MP માં બી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે। તો આ ડબલ એન્જિનની સરકારમાં
આ પ્રકારે મેન્યુફેક્ચરિંગ કરતી દવાઓ કંપનીઓના હિસાબે બાળકોના મોત થવા એ ખૂબ જ દુઃખદ બાબત છે. અને એના માટે જવાબદાર કોણ? ભૂતકાળમાં જે પણ ઘટનાઓ આપણા રાજ્યમાં અથવા અડોશ પડોશના રાજ્યોમાં થઈ હોય તો એ ઘટનામાં જવાબદાર જે નીચેની નાની માછલીઓ હોય એને પકડી લેવામાં આવે છે. અને એમને પકડ્યા પછી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ ટીવી પર આવીને એવી શેખી મારતા હોય છે કે અમે તો ગુનેગારને પકડી લીધા છે, એને સજા મળી ગઈ છે. પરંતુ એ જે ગુનેગારો છે એ ગુનેગારોને આ પ્રકારનું ખોટું કરવાની તાકાત ક્યાંથી મળે છે? તો એનો જવાબ એ છે કે આપણા જ રાજ્યની અંદર નકલીના નામે અત્યાર સુધી નકલી કચેરી, નકલી કલેક્ટર, નકલી પોલીસથી માંડીને ઘણું બધું નકલી પકડાયું છે. અને આ નકલી જે હોય છે એ નકલીનો ક્યાંક સાંઠગાંઠ એ ભારતીય જનતા પાર્ટી જોડે રહેલી હોય છે. આ કરનારા પણ જે પણ હોય છે એમની ઉપર ભારતીય જનતા પાર્ટીના નેતાઓના અથવા તો અધિકારીઓના ચાર હાથ હોય છે. એટલે એમની હિંમત વધી જાય છે. આ જે પણ ડ્રગ મેન્યુફેક્ચરિંગ કંપની હશે જેણે સિરપ બનાવી હશે એ સિરપને એ બનાવેલા ભૂતકાળમાં પણ એમના સેમ્પલો ફેલ ગયા હશે. અને પરંતુ ત્યાં એમને જે પણ સરકાર હોય અથવા સરકારમાં અધિકારી હોય એની સાંઠગાંઠમાં એમને હપ્તો પહોંચતો હોય છે. આ એક પ્રકારનો ભ્રષ્ટાચાર છે. પરંતુ એનો ભોગ આજે નિર્દોષ બાળકો મર્યા છે એ ખૂબ જ દુઃખદ બાબત છે. જી બિલકુલ છે. જનકભાઈ, હું આપને પૂછવા માંગીશ કે જે ઝેરીલું સિરપ જેમાં જે ઝેરીલું તત્વ મળી આવ્યું, ડાયથિલિન ગ્લાયકોલ નામનું જે તત્વ, આખરે આ શું હોય છે અને એ શરીરના ભાગોને ઇન્ટરનલ કઈ હદ સુધી નુકસાન પહોંચાડી શકે છે તેની પર થોડુંક વિગતવાર. આપણે જે આ તત્વ વિશે અત્યારે વાત થાય છે કે ડાઇથાઇલ ગ્લાયકોલ જે છે એ એક જાતનું પોઈઝનસ સબસ્ટન્સ છે જે નોર્મલી આપણે મેડિસિનમાં યુઝ કરવામાં આવતું નથી હોતું. આની જગ્યાએ એ ઇન્ડસ્ટ્રીમાં કે એવી રીતે લુબ્રિકન્ટ તરીકે અને એન્જિનિયરિંગ લેવલે કોઈ મશીનરીમાં એક લ્યુબ્રિકન્ટ તરીકે એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. એ ઓર્ડરલેસ, એનો કોઈ કલર હોતો નથી, એનો કોઈ ટેસ્ટ હોતો નથી. એટલે એ લ્યુબ્રિકન્ટ તરીકે એને અમુક જગ્યાએ એવું કહેવામાં આવે છે કે 0.01% સુધીની પરમિસિબલ લિમિટ, કે એનાથી વધારે તો હોવું જ ના જોઈએ. તો એ જે લિમિટ છે એ જો ક્રોસ કરવામાં આવે તો એ દારૂ કરતાં પણ વધારે નુકસાન કરતું હોય છે. અને એ જે છે એ મિથેનોલ પોઈઝનિંગની જેમ લીવર અને કિડનીને ડેમેજ કરતું હોય છે અને મગજની નસોને પણ ખરાબ કરતું હોય છે. એટલે આ એક જાતનું એક પોઈઝનિંગ વાળું તત્વ છે જેનું પ્રમાણ જો વધારે પરમિસિબલથી વધારે હોય તો એક પોઈઝન તરીકે કામ કરીને લીવર ફેલિયર, કિડની ફેલિયર કરીને બાળક અથવા તો એડલ્ટને પણ મોતના રસ્તે લઈ જતું હોય છે. જી બિલકુલથી. પરાગભાઈ, હું આપને પૂછવા માંગીશ કે જે પ્રકારે કાર્યવાહી તો હાલ થઈ રહી છે, મધ્યપ્રદેશ કે રાજસ્થાનની વાત કરીએ તો ત્યાં પણ હાલ કાર્યવાહી થઈ રહી છે, ગુજરાતમાં પણ હવે એક્શન લેવાઈ રહ્યું છે. પરંતુ સવાલ એ ઊભો થાય કે આખરે આ જે મોત થયા બાળકોના એની પાછળ આખરે આપણે જવાબદાર ગણીશું કોને? આપણે ત્યાં હિરલ ગુજરાતની આપણે વાત કરીએ, ભૂતકાળમાં સુરતના ક્લાસીસની ઘટના હોય, વડોદરામાં બોટકાંડ હોય, મોરબીની અંદર બ્રિજ પર તૂટી પડ્યાની ઘટના હોય. આ આપણી સમક્ષ અનેક ઘટનાઓ ઘટી. એ ઘટનાઓમાં સીધી રીતે કે આડકતરી રીતે જવાબદાર કોણ હોય છે? તો આ બધા કાર્યોને જે મંજૂરી, સરકારી મંજૂરી હોય, સરકારી નીતિ નિયમો પ્રમાણે કામ ના થતું હોય ત્યાં સરકારના અધિકારીઓ, જે ભ્રષ્ટ અધિકારીઓ હોય છે એ જવાબદાર હોય છે. હવે ભ્રષ્ટ અધિકારીઓ એ કોની અંડરમાં આવે છે? તો સ્વાભાવિક છે કે જે રૂલિંગ પાર્ટી, જે સરકાર ચલાવતું હોય એની અંડરમાં આવે છે. એવી જ રીતે આ જે પણ મેન્યુફેક્ચરિંગ કંપની જે દવા બનાવતી હતી કે જેની દવાથી આપણે જોયું કે એમાં ડાયથેનિલ ગ્લાયકોલ મળી આવ્યું અને એમણે જીવ લીધા બાળકોના, તો એના સેમ્પલ્સ જે પણ અધિકારીએ, ફૂડ અને ડ્રગ ડિપાર્ટમેન્ટના જે અધિકારીએ પાસ કર્યા એ જવાબદાર છે. એ ફૂડ અને ડ્રગ અધિકારીનો જો જવાબદાર હોય તો એની ઉપરનો જે સચિવ છે,
આરોગ્ય સચિવ છે જે તે રાજ્યનો એ જવાબદાર છે અને ત્યારબાદ એની સરકાર જવાબદાર છે. તો પગલાં એ પ્રમાણે લેવાવા જોઈએ, રાજીનામા એ પ્રમાણે પડવા જોઈએ. પરંતુ આ સરકાર જે છે એ અસંવેદનશીલ સરકાર છે. એને આ બધી ઘટનાઓથી કોઈ પણ ફરક પડતો નથી. કારણ કે અમને ઇલેક્શન જીતવાનું છે, ઈવીએમથી જીતવાનું છે, વોટ ચોરી કરીને જીતવાનું છે. એટલે એમને હવે કોઈ ભય રહ્યો જ નથી. એમને લોકશાહીના આયામો, નિયમો, નીતિ નિયમો એનો કોઈ પણ ભય રહ્યો નથી. એટલા માટે હવે આ સરકાર કે એમની નીચેની હાથની રાજ્ય સરકાર, ઉપરનું એન્જિન હોય કે નીચેનું એન્જિન હોય, એ બેફામ બની ગયા છે. જી જે બિલકુલ આપણી સાથે ભાજપમાંથી સંજીવભાઈ પંચોલી જોડાઈ ગયા છે. જે સંજીવભાઈ, જે પ્રકારે આજે ઝેરીલી સિરપનો જે મામલો સામે આવ્યો છે, ગુજરાત સુધી હવે પગે પસારો થયો છે, ગુજરાતમાં તેનું કનેક્શન ખુલ્યું છે, શું કહેશો? એટલે બેન, હું તો તાત્કાલિક જોઈન થયો છું. મને વિષય પણ તમે હમણાં જ કહ્યું છે. એટલે કોઈ પણ જે કાર્ય થયું છે કફ સિરપનો, મને વિષય આમ તો ખબર છે, પરંતુ જે રીતે આ ઘટના બની છે એવી ઘટનાઓ ક્યારેય ના બનવી જોઈએ. અને આવી ઘટનાઓ કોને જ બને છે અને જેનું અમને બધાને અત્યંત દુઃખ છે. એમાં જે પણ કસૂરવાર હશે એમને ચોક્કસ સજા કરવામાં આવશે. મારા મિત્ર હમણાં ખૂબ બેફામ રીતે વાત કરી રહ્યા હતા. કોંગ્રેસના કાળમાં કદાચ કોઈ ઘટના જ નહીં બની હોય એવું એમનું માનવું છે. ઘટના બને, પરંતુ ઘટના બન્યા બાદ સરકાર જે રીતે નિર્ણયો લે છે અને જે રીતે કાર્યવાહી કરે છે, અને આવનારા દિવસોમાં પણ સરકાર આ વિષય પર ખૂબ ગંભીર છે અને સરકાર કાર્યવાહી કરશે અને કસૂરવારોને સજા થશે. જી બિલકુલથી આપણી સાથે હેતલભાઈ ઠક્કર જોડાયેલા છે, જેઓ એક ફાર્માસિસ્ટ છે. જી હેતલભાઈ, જે પ્રકારે આ સિરપની અંદર જે DEGનું જે પ્રમાણ જે વધુ માત્રામાં મળી આવ્યું છે અને ગુજરાતની જે 2 કંપનીઓ પર દરોડા પાડવામાં આવ્યા, તેને નોટ ઓફ સ્ટાન્ડર્ડ જાહેર કરવામાં આવ્યું છે આ સિરપને, એના વિશે જરા કહો કે આ શું હોય છે નોટ ઓફ સ્ટાન્ડર્ડ? મારું નામ હેતલ ઠક્કર છે. હું વ્યવસાયથી એક હોલસેલર છું અને ફાર્માસિસ્ટ પણ છું. એકચ્યુઅલી જે ઇન્વેસ્ટિગેશન પાર્ટ થયું છે એમાં એ નીકળેલું છે કે જે ઇન્ડસ્ટ્રીયલ ગ્લાયકોલ જે યુઝ થયું હતું એ 0.4% હતું અને 0.4% રિક્વાયર્ડ છે, અને જે એના અંદર મળ્યું છે એ 46% મળ્યું છે. તો આમાં ઘણી લાપરવાહી થઈ છે. આમાં ડ્રગ કંટ્રોલરે બી કેવી રીતે પાસ કર્યું છે અને એ સમજવા નથી આવતું. 600 બોટલ એકચ્યુઅલી આની ડિલિવરી થઈ હતી. 600 બોટલમાંથી કેટલા ને શું નુકસાન થયું છે હજી તો 17 નો આંકડો આસપાસ મેં લેટેસ્ટ ન્યૂઝમાં સાંભળ્યો હતો કે 17 લોકોને, બૈતુલમાં બી હમણાં 2 કેસ આઈડેન્ટિફાઈ થયા છે આવા. તો ડ્રગ કંટ્રોલરે કેવી રીતે પાસ કર્યું એ બધું જોવા જેવું છે. અને આજકાલમાં આમાં એક ચીજ હજી જોવાની છે કે જે ડોક્ટર જે પ્રિસ્ક્રિપ્શન આપે છે, ડોક્ટરે જે પ્રિસ્ક્રિપ્શન આપ્યું એ કેવી રીતે આપ્યું, એ પોતે એકલો જ લખી રહ્યો છે કે વાં માર્કેટમાં પૂરા એરિયામાં બધા જ લખી રહ્યા છે, એના પાછળ કઈ સ્વાસ્થ્ય માફિયા છે કે નહીં, એ બધી ઇન્ક્વાયરી હમણાં બધી થશે. અને મને સરકાર પર પૂરો ભરોસો છે કે આમાં પૂરું ઇન્વેસ્ટિગેશન પાર્ટ કમ્પ્લીટ કરીને જે આરોપી છે એને સજા અવશ્ય મળશે એવું મને ઉમ્મીદ છે. અને એક હજી વાત હતી આપણી કે ભાઈ અમે ઘણા વખતથી એઝ અ ફાર્માસિસ્ટ ડિમાન્ડ કરી રહ્યા હતા કે ભાઈ અમને પ્રિસ્ક્રિપ્શન રાઇટ્સ મળવી જોઈએ. તો એ બી હજી તક મળ્યું નથી. જેમ કે આપણે બધી કન્ટ્રીઝમાં જોઈએ છે, વેસ્ટર્ન કન્ટ્રીઝમાં ને બધે, કે ડોક્ટર ખાલી ડાયગ્નોસ કરે છે અને આપણે જે એઝ અ ફાર્માસિસ્ટ જે છે એ પ્રિસ્ક્રિપ્શન આપે છે. તો એ પાવર હજી તક ફાર્માસિસ્ટને મળ્યું નથી. ક્વોલિફાઈડ વેલ અપડેશન પ્રોગ્રામ્સ બધા થવા પછી બી તો એ અમને મળવું જોઈએ. એ એક છે. અને બીજું, આજકાલ ડોક્ટર્સ જે લોક છે એ લોકો 30-40% પીડીસી કંપનીઝથી ડિમાન્ડ કરે છે. તો એના કારણે પ્રાઇસ ઇફેક્ટિવના કારણે એ લોકોને અગર 40% ડોક્ટરને દેવું પડે તો ક્વોલિટી ઓફ રો મટીરિયલ ડિગ્રેડ થશે. એટલે એની ઇન્વેસ્ટિગેશન પણ થવી જોઈએ. આ બહુ પ્રમાણે ચાલી રહ્યું છે. ઘણા નિયમો નીકળ્યા થતા હજી તક થયું નથી. અમે એક જ ચીજ કહીએ છીએ કે બધા જેટલા બી કન્ઝ્યુમર છે, પેશન્ટ છે, એ બધાએ બિલ પૂરી તરીકેથી લેવું જોઈએ. જે બી પ્રિસ્ક્રિપ્શન છે એનું બિલ લઈને અને અંડર ધ ઓબ્ઝર્વેશન ઓફ અ ફાર્માસિસ્ટ જ લેવી જોઈએ.
અંડર ધ ઓબ્ઝર્વેશન ઓફ ફાર્માસિસ્ટ એપ્રન પહેરેલા હોય છે, ફાર્માસિસ્ટ છે કે નહીં એ એક પૂછીને જ આપણે મેડિસિન લેવું. એ બી જોવામાં આવે છે કે જે ડોક્ટર ફાર્માસિસ્ટ છે એ ડોક્ટર ફાર્મસીઝ જનરલી જે હોસ્પિટલ અટેચ ફાર્મસીઝ હોય છે એમાં ફાર્માસિસ્ટ હંમેશા રહેતા નથી. આવું જોવામાં ઘણા પર્સન્ટેજમાં આવ્યું છે. તો એ બી એક મોટો ઇન્વેસ્ટિગેશન પાર્ટ છે અને શું ડિસિઝન થશે અમે એને વેલકમ કરશું. જી જી બિલકુલ એવું જ અમારે કેવું છે અને નિર્ણય બરોબર 100% આવશે એનું પાક્કું અમને આશ્વાસન છે. જી બિલકુલથી જનકભાઈ, જે પ્રકારે ડિસ્ક્રિપ્શનની જે વાત ઉઠી છે તેને લઈને આપ શું કહેશો? જે નવા નિયમોની જે અમને વાત કરી હેતલભાઈએ, તેને લઈને આપ શું કહેશો કે કેવા ફેરફાર થવા જોઈએ ફાર્માસિસ્ટ અને ડોક્ટર માટે પ્રિસ્ક્રિપ્શનને લઈને? પ્રિસ્ક્રિપ્શનને લઈને આપણે એવા ફેરફારો આપણા માટે અને દર્દી માટે હિતાવહ છે કે જેમ એમણે વાત કરી કે ફોરેન કન્ટ્રીમાં આ રીતે થાય છે, તો એ રીતે જે છે આપણે ઇન્ડિયામાં કેટલીક વાર ઓવર ધ કાઉન્ટર ડ્રગ્સ હોય છે કે ઓવર ધ કાઉન્ટર ડ્રગ્સનું એક લિસ્ટ બનાવવામાં આવેલું છે કે એ ઓટીસી ડ્રગ્સ જે છે એ આપણે દર્દીઓ ડાયરેક્ટ મેડિકલ સ્ટોરમાંથી કોઈ પણ જાતના પ્રિસ્ક્રિપ્શન વગર લેતા હોય છે અને ફાર્મસીમાંથી આપતા હોય છે. તો એ જે લિસ્ટ જે છે એને આપણે એવરી મંથ રિવાઇઝ કરી અને એને આપણે કંટ્રોલમાં રાખવું જોઈએ કે કઈ દવા ઓટીસીમાં આપી શકે. કારણ કે અત્યારે આપણે કોરોના પછી એવું પણ જોવા મળે છે કે કેટલાક દર્દીઓ ઓવર ધ કાઉન્ટરમાં એન્ટીબાયોટિક્સ પણ લેતા હોય છે અને કફ સિરપ્સ બી ઓવર ધ કાઉન્ટર લેતા હોય છે કે જેનું કોઈ પણ જાતનો કોઈ રેકોર્ડ કે કંટ્રોલ થતો હોતો નથી. અને એવા કારણે જેમ આ રીતે કફ સિરપની કારણે જે અત્યારે તો જે છે ડાઇથાઇલ ગ્લાયકોલ અને એની કારણે જે તકલીફ થઈ છે, પણ કેટલાક જે છે એડિક્ટેડ થઈ જતા હોય છે કફ સિરપની કારણે. તો એમને જે જરૂર છે અને લે છે કે વિધાઉટ એની કઈ પ્રિસ્ક્રિપ્શન કોઈ જરૂરિયાત વગર લે છે કે પછી એકના એક પ્રિસ્ક્રિપ્શન ઉપર વારે ઘડીએ લે છે, એને આપણે કંટ્રોલ કરવાની જરૂર છે. અને બીજું જે એમણે કીધું કે ફાર્માસિસ્ટની પ્રેઝન્ટ હોવી જોઈએ, એ વધારે સારું હિતાવહ પગલું છે, પણ એની સાથે એ કંટ્રોલમાં રાખવાની પણ જરૂર છે. અને એન્ટીબાયોટિકનો પણ વધારે પડતો ઉપયોગ કરવાથી ભવિષ્યમાં રેઝિસ્ટન્ટ ઇન્ફેક્શન ડેવલપ થઈ શકે છે અને સાદા ટોન્સિલ જે આપણે નોર્મલ એન્ટીબાયોટિકથી કે એવી રીતે બી મટી શકતા હોય છે, એ ભવિષ્યમાં એવી કન્ડિશન બી ઊભી થઈ શકે છે કે એમાં બી એપિડેમિક આવી જાય કે કોઈ એન્ટીબાયોટિક કામ નથી કરતી. તો આ રીતે આપણે જે દવાનું કંટ્રોલ કરવું જોઈએ. એની જે ગવર્નિંગ જે બોડી જે છે ગવર્મેન્ટે જે બનાવેલી છે કે ફૂડ ડ્રગ જે ડિપાર્ટમેન્ટ છે એમાં રેગ્યુલર ચેકઅપ થાય છે. અત્યારે એમને જે વાત કરી છે કે ડોક્ટર અને ફાર્માસિસ્ટનું જે કનેક્શન છે એ પ્રમાણે એમની વાત કરે છે, તો ક્યાંક ને ક્યાંક ફાર્માસિસ્ટનું એમની સાથે કનેક્શન કે એવી રીતે જે કનેક્શન જે છે એ બી એક હેલ્ધી અને દર્દીઓ માટે હિતાવહ રહે એ રીતનું હોવું જોઈએ. અને દરેક વસ્તુમાં દર્દીનું હિત પહેલા જોવામાં આવે તો વધારે સારું રહે. કે જેમ આ ડિબેટ જે છે કે અત્યારે કે 14 છોકરાઓનો સમાચાર હતો, પછી 23 છોકરાઓનો સમાચાર છે, પણ જે છોકરો જે એક બી છોકરો જે છે, તો એક બી છોકરો છે એની ફેમિલી માટે તો 100% છે. તો આ જે આપણે જે કુદરતી હોનારત જે છે એને તો આપણે ટાળી નથી શકતા, પણ આ જે રીતે થાય એ હાઇડ્રોજેનિક કહેવાય. અને આ હાઇડ્રોજેનિક હવે ડોક્ટરનો તો રોલ શું છે કે જે પેશન્ટ એમની પાસે આવે છે, જે એમને સિમ્પટોમ્સ છે, લાક્ષણિકતા છે, જે એમના એક્ઝામિનેશન જે છે, ફાઇન્ડિંગ છે, જે છે લેબોરેટરીના રિપોર્ટ છે, એટલે દરેક ડોક્ટરો 99.99% ડોક્ટરો દર્દીના હિતમાં અને દર્દીને જેટલું જલ્દી ફાયદો થાય એ પ્રમાણે દવા લખી આપે છે. અને એ જે દવા લખી આપે છે એ દવા જે છે બજારમાં જો મળતી હોય તો એ ગવર્મેન્ટ ઓથોરિટીના કંટ્રોલથી એ માર્કેટમાં સેલ થતી હોય છે, જેનો ભાવ બી આપણે એને નક્કી ડોક્ટર નથી કરતા હોતા, એ ઓથોરિટી નક્કી કરતું હોય છે, કંપની નક્કી કરતી હોય છે. તો એમાં જે ડોક્ટર જે છે એમાં એનો શું વાંક કે એ ડોક્ટર જે છે એને જેલમાં પૂરવામાં આવે કે એની ઉપર પગલાં લેવામાં આવે. પહેલા એ તપાસ કરવી જોઈએ કે એ જે દવા જે છે એને જો ગવર્મેન્ટે કે પરમિશન આપેલી હોય તો એ પરમિશન આપેલી દવા કોઈ ડોક્ટર લખે છે તો એમાં એ કઈ રીતે એને ઇન્ક્વાયરી બાબતમાં બને છે, તો એ રીતનું આપણે ધ્યાન રાખવું એ વધારે સારું રહે છે. અને એનાથી એક સ્ટેપ આગળ જઈએ તો એવું બી હું કહેવા માંગીશ કે આ જે શરદી, ખાંસી, કફ ને એ બધા જે થાય છે એને પણ પ્રિવેન્શન કરી શકાય એમ છે કે જે આપણે હેલ્થ જે કેમ્પ્સ ઓર્ગેનાઇઝ કરવામાં આવે, સ્કૂલમાં હેલ્થ કેમ્પ્સ ઓર્ગેનાઇઝ કરવામાં આવે, જે આપણે જે ખાણીપીણી જે છે એમાં જો એડલ્ટ્રેશન ના થાય, શરદી ખાંસીનું પ્રમાણ જ ઓછું થઈ જાય,
જો ફ્લૂની વેક્સિન જે છે એનું અવેલેબિલિટી સારી એવી રીતે સારી ક્વોલિટીમાં થાય તો શરદી ખાંસીના પ્રમાણ જ ઓછા થઈ જાય, તો આ રીતની કન્ડિશન જ ઊભી ના થાય. તો એ આપણે લર્ન ફ્રોમ યસ્ટરડે ને એપ્લાય ટુડે, કે આપણે ગઈકાલના ઇન્સિડન્ટમાંથી શીખી આજના એમાં એપ્લાય કરવામાં આવે તો આવતીકાલનું ફ્યુચર જે છે, આપણા જે બાળકો જે છે આવતીકાલનું ઇન્ડિયાનું ફ્યુચર છે. તો સંવેદનશીલ બનીને આવતીકાલના ફ્યુચરને આપણે ખાલી શરદી ખાંસીમાંથી બચાવવાના નથી, એને હેલ્ધી બનાવવાના છે, એમને ઇમ્યુનાઇઝ બનાવવાના છે. તો એ રીતના પગલાં લેવામાં આવે કે એક તો પ્રિવેન્શન કરવામાં આવે, અને પ્રિવેન્શન કર્યા પછી પણ જો થાય છે તો એની યોગ્ય ટ્રીટમેન્ટ, યોગ્ય સારવાર કરવામાં આવે. કારણ કે આવી રીતે ડિબેટ કરીને ફાર્માસિસ્ટ ડોક્ટર ઉપર દોડે, કે ડોક્ટર ફાર્માસિસ્ટ ઉપર દોડે, કે વિપક્ષ પક્ષ ઉપર દોડે, કે પક્ષ વિપક્ષ ઉપર દોડે, પણ અલ્ટિમેટલી જે પ્રજા જે છે, એક સેલિબ્રિટીને છીંક આવી જાય છે તો પણ ન્યૂઝ બની જાય છે. જ્યારે આ છોકરાઓ આટલા બધા મળી જાય ત્યારે એનું ન્યૂઝ બનાવવામાં આવે છે. તો એને એક હેલ્ધી રીતે લઈ અને લર્ન કરી, યસ્ટરડેમાં લર્ન કરી, અને અત્યારે એવું કરવામાં આવે કે ભવિષ્યમાં આ થાય નહીં. અને જે એલર્ટ્રેશન જે છે એના જે કાયદા જે છે એ સ્ટ્રોંગ કરવામાં આવે, કે આવું એલર્ટ્રેશન થયું ક્યાં, કંપનીના કોઈ માણસથી થયું છે કે જાણી જોઈને થયું છે, અજાણતા થયું છે, કઈ રીતે થયું છે, એનો એક નિષ્પક્ષ કમિટી કરવામાં આવે. કે જો, કારણ કે એક જગ્યાએ જો રિપોર્ટમાં આવે કે આ જે છે દવામાં કંઈ પ્રોબ્લેમ નથી, બીજી જગ્યાએ આવે છે કે દવામાં પ્રોબ્લેમ છે, તો એનાથી સામાન્ય પ્રજા અને ડોક્ટરો બી કન્ફ્યુઝ થતા હોય છે. તો ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વતી પણ હું રિક્વેસ્ટ કરીશ કે એની નિષ્પક્ષ જાંચ કરવામાં આવે. જો બેકસૂર જે ડોક્ટર જે છે એને આપણે રિલીઝ કરવામાં આવે, અને જે એક નિષ્પક્ષ જાંચનો એક રિપોર્ટ જે છે એ પણ પબ્લિશ કરવામાં આવે. આભાર. જી બિલકુલ. સંજીવભાઈ, હું આપણે પૂછવા માંગીશ કે જે પ્રકારે આ હવે ગુજરાતમાં પણ હવે આ મુદ્દો બહાર આવ્યો છે, ગુજરાતની બે કંપની, હું તમને કહી દઉં મુદ્દો, કે ગુજરાતમાં જે સુરેન્દ્રનગર અને બાવળામાં આ બે કંપની પર આજે દરોડા પાડવામાં આવ્યા, તપાસ થઈ, અને એમાં જે બહાર આવ્યું કે ત્યાં પણ જે સિરપ હતા તેમાં પણ આ ઝેરી તત્વ મળી આવ્યું હતું ને ત્યાંથી સપ્લાય થતા હતા, એવી પણ એક વાત સામે આવી છે. હવે એ સિરપ પર અત્યારે તો પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે, પણ એક સવાલ એ પણ ઊભો થાય કે હજુ જો તપાસને તેજ કરવામાં આવે તો તમિલનાડુ, મધ્યપ્રદેશ, કેરાલા, પંજાબ ને ગુજરાત, આટલા તો બહાર આવ્યા છે નામ, હજુ પણ અમુક રાજ્યો હજુ પણ બહાર આવી શકે તેવી એક સંભાવના જોવા મળી રહી છે. અને બીજી એક વાત કે હમણાં જે વાત નીકળી કે ગવર્મેન્ટની પરમિશનથી જે દવા માર્કેટમાં જે પ્રકારે આવતી હોય છે, તો એની પર આપ શું કહેશો? સાથે સાથે આ આરોગ્ય સચિવના રાજીનામાની પણ માંગ ઉઠી છે, એક કમિટી બનાવવાની માંગ ઉઠી છે, શું કહેશો? જી, મારા પહેલા જનકભાઈએ ખૂબ સવિસ્તારથી ખૂબ સરસ વાત કરી અને એમણે ખૂબ બેલેન્સ અભિપ્રાય આપ્યા. હવે હું જે આ વિષયને સમજ્યો છું એમાં જે પણ કઈ ઘટના બની છે એનું કારણ એ છે કે મારા પહેલા જે હેતલભાઈએ પણ કહ્યું કે જે કન્ટેન્ટ 0.4% હોવું જોઈએ રિક્વાયર્ડ, એની જગ્યાએ એ 46% મળ્યું છે. એટલે જે દવા છે એ ઝેરી બની છે. એટલે ઓબ્વિયસલી જે દવા બનાવનાર કંપની છે તો ત્યાં પહેલા તપાસ થવી જોઈએ કે એમણે એમની બોટલ પર જે કન્ટેન્ટ લખેલો છે એ કન્ટેન્ટ પ્રમાણે દવા બનાવવામાં આવી છે કે કન્ટેન્ટ અલગ છે અને દવા અલગ. એટલે ટૂંકમાં લેબલ પર કન્ટેન્ટ જુદું છે અને બોટલનો કપ સિરપ જુદો છે. તો આ એક તપાસ કરવી જોઈએ, અને ડોક્ટર મિત્રોએ જે પણ કઈ દવા લખી છે તો એ યોગ્ય છે કે કેમ એનું પણ એક કમિટી દ્વારા એનું એક આકલન થવું જોઈએ. એટલે આ બંને વસ્તુ છે કે ભાઈ ડોક્ટરે આ દવા વાપરી તો કેવી રીતે વાપરી, અને દવા જો ફોલ્ટી છે તો એ જે કંપનીમાં બની છે એ કંપની જવાબદાર બને છે. હું તો કહીશ કે એ ખરેખર એ કંપનીઓ પર બેન લાવવો જોઈએ, અને બેન લાવવા કરતા એમને મૃત્યુદંડ સુધીની સજા થવી જોઈએ, એમના પર કેસ ચાલવો જોઈએ, અને એમને આ બાબતનું કાર્યવાહી થવી જોઈએ. અને ભારતીય જનતા પાર્ટીની સરકાર આ બધી જ વસ્તુ ખૂબ સારી રીતે તપાસશે અને આનો ખૂબ સારો નિર્ણય આવશે. અને જે પણ ઘટના બની છે હું ખૂબ વ્યથિત છું, અને આ બાબતે આ ન બને એની પૂરી કાળજી રાખવી જોઈએ. સંજીવભાઈ, દરેક વખત એવું થતું હોય છે કે કોઈ પણ ઘટના ઘટે ને એ પછી તપાસની વાત આવે છે, ઘટના બન્યા પહેલા તપાસની વાત કેમ નથી આવતી? ને બેન, આપણા દેશમાં બધી બહુ એમએસએમઈ છે, બધી બહુ જ કંપનીઓ છે, અને એની એટલી બધી પ્રોડક્ટ્સ છે, અને એનું નિયમન પણ એ જે તે ડિપાર્ટમેન્ટ દ્વારા થતું હોય છે, પરંતુ ક્યાંક ચૂક થવાના કારણે જ આ બનતું હોય છે. તો એ જ તપાસનો વિષય છે ને, કારણ કે આપણને માથું દુખે તો જ આપણે ગોળી લઈએ, માથું દુખ્યા પહેલા ગોળી ના લેવાય. એટલે આમાં ઘણી બધી વિસંગતતાઓ છે. હું ચોક્કસ સ્વીકારું છું કે જે લોકોએ પોતાની બેદરકારી કરી છે, જે લોકો આમાં જવાબદાર વ્યક્તિઓ હતા, જે ફાર્માસિસ્ટો હતા અથવા તો ડ્રગ લેબોરેટરીઝ હતી,
એ લોકોને પણ પૂરી તપાસ કરીને એને જો એમણે પોતાની સારી રીતે એમની જવાબદારી અદા ન કરી હોય તો એમને પણ સજા કરવી જોઈએ. જી બિલકુલથી પરાગભાઈ, હું આપને છેલ્લો સવાલ પૂછવા માંગીશ કે છ રાજ્યોમાં જ્યારે આ આખું કૌભાંડ જે બહાર આવ્યું હોય, આખો જે મામલો સામે આવ્યો છે, 23 બાળકોના મોત થયા છે, આ કોઈ નાનું નેટવર્ક નથી, આ એક મોટું નેટવર્ક કહી શકાય. જવાબદારો સામે કેવા પ્રકારની કડક કાર્યવાહી થવી જોઈએ? હિરલ, સૌ પ્રથમ તો હું સંજીવભાઈએ જે વાત પૂરી કરેલી મારી કે પ્રવક્તા કોંગ્રેસના બેફામ બોલી ગયા, કોંગ્રેસના સમયમાં આવું થતું જ નહીં હોય. હા, કોંગ્રેસના સમયમાં પણ આવું થતું હતું. કોંગ્રેસના સમયની અંદર સુરેશ કલમાડીને આપણે પદ ઉપરથી ઉતાર્યા. આપણે શ્રી કે જાફર શરીફ, આ બધા હું જે કેન્દ્રના મંત્રીઓ હતા એમની વાત કરું, જેમને પદ પરથી ઉતારી દેવામાં આવ્યા. સુરેશ કલમાડી કોમનવેલ્થ ગેમ્સ, સી કે જાફર શરીફ રેલવે, પવન બલસલ રેલવે, અને છેલ્લે પવન બંસલ રેલવે અને શિવરાજસિંહ પાટીલ જે હોમ મિનિસ્ટર હતા 26/11ના હુમલા પછી, એમને રાજીનામું આપવું પડ્યું. તો આ દાખલા ફક્ત તમને 2014 પહેલાં કોંગ્રેસના સમયમાં જ જોવા મળશે. ભારતીય જનતા પાર્ટીમાં આટલી બધી ઘટનાઓ મળી. હું એમ કહું છું કે આ 2 કંપનીઓ, જે ફાર્મા કંપનીઓ ગુજરાતમાં પકડાઈ, એના સેમ્પલ્સમાં આટલા બધા જીવલેણ કન્ટેન્ટ પકડાયા, ડાયથેનાઇલ ગ્લાયકોન જેવા, અને એ પોતે બીજા રાજ્યોમાં પણ આ માલ આપતા હતા. કહેવાનો મતલબ તો શું તપાસની અંદર એ બહાર આવશે કે આમનો જ માલ બીજા રાજ્યોમાં ગયેલો અને આમના જ માલથી આ જે તે બાળકોના મૃત્યુ થયા છે, તો ગુજરાતના જે મંત્રી છે, આપણા આરોગ્ય મંત્રી, શું એ રાજીનામું આપશે? અને એમણે આપવું જોઈએ. ખરેખર જો ગુજરાતની કંપનીથી આટલા બધા રાજ્યોની અંદર આ દવા જતી હોય અને એનાથી આટલા બધા બાળકોના જીવ જોખમમાં આવ્યા હોય, તો જવાબદાર મંત્રી ગુજરાતના હોય, આરોગ્ય મંત્રી, તો એમણે રાજીનામું આપવું જોઈએ. હું એવું માનું છું. અને આ 2 કંપનીઓ સિવાય આવી ઘણી કંપનીઓ છે અહીંયા કે, અને મોટે ભાગે આ જે કંપનીઓ હોય છે હિરલ, એમનો સપ્લાય એ સરકારી દવાખાનામાં હોય છે. જી, સરકારી દવાખાનાની અંદર જે સરકારના ઉચ્ચ જે કક્ષાના ડૉક્ટર્સ હોય છે, એ લોકો કેમ આવી દવા કંપનીઓને પ્રિસ્ક્રાઇબ કરે છે એ પણ એક તપાસનો વિષય છે. એ ડૉક્ટરોની આરોગ્ય ખાતા જોડે, સરકારના આરોગ્ય ખાતા સાથે શું સાંઠગાંઠ છે, લેવડ દેવડ છે, એ પણ તપાસનો વિષય છે. હું એવી આશા રાખું છું કે આ ઘટના પછી આટલી એ ઘટનાઓની તપાસ થાય અને સત્ય ઉજાગર થાય અને જે જવાબદાર મંત્રી હોય એ રાજીનામું આપે. જી બિલકુલથી. આપ તમામ મહાનુભાવો અમારી સાથે ચર્ચામાં જોડાયા બદલ આપ તમામનો આભાર. તો ઝેરી કફ સિરપનો રેલો રાજસ્થાન, મધ્યપ્રદેશથી લઈને ગુજરાત સુધી પહોંચ્યો છે. હાલ તપાસ કાર્યવાહી ચાલી રહી છે, પરંતુ હવે આગામી સમયમાં જોવાનું રહ્યું કે જે તે જવાબદારો સામે કેવા પ્રકારની કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે છે. ચર્ચામાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા વિષય સાથે. ત્યાં સુધી જોતા રહો મંતવ્ય ન્યૂઝ. નમસ્કાર.